L'Ovidia de Mitru. Small alphabet. S. Aje su lakhi shu. Small alphabet. S for swan. Barabar ne. Su. Hene. Hans. Su che. Hans. Barabar. S for sun pan thai. Swan pan thai. બરાબર સ્પૂન એટલે ચમચી પણ થાય એઝ ફોર સ્પૂન સ્પૂન મીન્સ ચમચી બરાબર સ્વેન હાથ સન એટલે સૂર્ય બરાબર એઝ ફોર શું થાય બીજું યાદ છે સ્નેક આપણે પહેલા શીખ્યા હતા ને કે બોલી ગયા કે યાદ છે હા દેખાય છે ચાર્ટમાં સ્નેક એટલે સાપ બરાબર એસ ફોર સ્નેક બધું થઈ ગયું ખ્યાલ આવી ગયો આજે આપણે એસ લખવાનું છે એબીસી બુક ટુ માં બરાબર ક્યાં લખવાનું છે બુક ટુ માં બરાબર ચલો હવે સન એટલે સૂર્ય એ તો તમને ખ્યાલ જ છે સન એટલે સૂર્ય પણ આ કેપિટલ છે આપણે લખીશું સ્મોલ સ્મોલ નાનો છે બરાબર આપણે નાનો એટલે સ્મોલ લેટર લખવાનો છે સન એટલે સૂર્ય બરાબર સૂર્યને બીજું શું કહેવામાં આવે છે રવિ પછી આદિત્ય બરાબર પછી સૂર્ય ભગવાનને સૂર્ય પછી રવિ પછી આદિત્ય ભાસ્કર બરાબર તો સૂર્યના પણ બહુ બધા નામ છે ભાઈ હે સૂર્ય એટલે સન એટલે સૂર્ય સૂર્ય થાય સૂરજ થાય રવિ થાય આદિત્ય થાય ભાસ્કર થાય સૂર્યના સમાનાર્થી શબ્દ કહેવાય એટલે એના જેવો જ મતલબ એક જ ભલે શબ્દ બદલાઈ જાય પાણી તો આપણે શું કહીએ જળ કહેવાય નીર કહેવાય તો સમાનાર્થી શબ્દ એટલે એના જેવો શબ્દ બરાબર તો નહીં કે આપણે મારા પણ એક બે ત્રણ નામ છે હે ને તે સૂર્યના પણ બે ત્રણ નામ આવે છે તો સૂર્ય એટલે શું થશે રવિ ભાસ્કર પછી આદિત્ય હે ને સૂર્ય ઘણા એમને તો ખરા ખાસા બધા નામ છે સૂર્યદેવના પણ બરાબર અરે સૂર્યની વાત આવી છે એક વાત જવું કહું તમને હે તો આપણે પણ રોજ સૂર્યદેવને શું ચડાવવું જોઈએ જળ ચડાવવું જોઈએ તાંબાના લોટામાં દરેકે હે ને એ સારી આદત કહેવાય શું કહેવાય સારી આદત એ દરેકે સવારમાં તાંબાનો લોટો હોય ને એમાં પાણી લેવાનું અને પછી સૂર્ય ભગવાનને અર્પણ કરવાનું હે ને સારી આદત છે સારું કાર્ય કહેવાય ને ને તો ઉઠીને એમને જળ ચડાવવાનું રોજ હે ને ચડાવશો ને ભાઈ રોજ શું કરવાનું તાંબાનો લોટો લઈ સૂર્યદેવને રોજ જળ અર્પણ કરવાનું હે ને શું બરાબર એ બહુ ગરમીમાં ધગધગતા હોય છે ને સૂર્યદેવ તેમાંથી એમને ઠંડક મળે શું થાય ઠંડક મળે સૂર્યનો આપણે ગરમી સૂર્યદેવ કેવા છે ગરમ સૂર્ય ગરમ છે ને હા તેમને કોઈ આપણે ગરમીમાંથી આવીને આપણને કોઈ ઠંડુ ઠંડુ પાણી પીવું તો આપણે કેટલો આનંદ થાય તો સૂર્ય પણ બહુ જ ગરમ છે બરાબર અને એમને જો પાણીનું જળ ચડાવીએ છીએ તો એ પણ ઠંડા થાય એમને પણ આરામ મળે શું મળે આરામ મળે રાહત મળે ઠંડુ પાણીનું હોય ને તો રોજ સવારમાં શું કરવાનું સૂર્યદેવને જળ અર્પણ કરવાનું બરાબર દરેકે કરશો ને હવેથી ચલો હા જેને કરવું એ કરી શકો છો કોઈને હું ફરજિયાત ના કહી શકું હે ને પણ એક સારી આદત છે વહેલા ઉઠવાનું નાહી ધોઈને ફ્રેશ થઈ પછી પૂજા કરવાની ભગવાનને યાદ કરવાના પછી નાસ્તો કરીએ હે ને જ્યારે પૂજા કરી રહીએ ને આપણે ઘરમાં ત્યારે પછી બહાર આવી અને સૂર્યનારાયણને જળ અર્પણ કરવાનું હે ને તો એ સારી વસ્તુ છે ને સારું કાર્ય છે ચલો ઓકે આગળ જઈશું ચલો આજે આપણે બુકમાં લખવાનું છે એસ બરાબર એઝ ફોર સ્વાન
એટલે હંસ બરાબર ને હવે સાવાત સાંભળો આ સ્પોર સ્પૂન એટલે ચમચી પણ થાય છે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો શું સ્પૂન એટલે ચમચી જો અમુક એવી વસ્તુ હોય તો આપણે ચમચીથી જમવું પડે શું કહેવાય સ્પૂન અહીંયા નીચે આપણને બતકને જોવા મળે છે પણ હંસ જોવા મળતા નથી બરાબર હોય પણ દરેકની એક જગ્યા છે એ અહીંયા બતક ને છે હંસ બધું સરોવરમાં પણ ઉપરની ઊંચાઈ જેમ જેમ જઈએ ત્યાં ઊંચા ઊંચા ઉપર જઈએ ને ત્યાં જ્યાં જ્યાં સરોવર બધું છે ને ત્યાં હોય ચલો સ્વાન હંસ સ્ટાર
કોપડી ચલો મે અહીંયા બધા ચિત્રો દોરી દીધા છે એસ થી આવતા ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા જોયો આ બધા ચિત્રો મે દોર્યા છે એ એસ ફોર સન એસ ફોર સ્પૂન એસ ફોર સ્વાન અને એસ ફોર સ્ટાર જે આકાશમાં હોય છે ટમ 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 અને સ્ટાર સ્ટારની પેલી પોઈન્ટ ભી તમને યાદ હશે ટ્વિંકલ ટ્વિંકલ અરે તમે કાતા હતા જુનિયરમાં હા અને કદાચ ઘણા વિદ્યાર્થીને આવડતી ભી હશે તો તારા ક્યાં હોય આકાશમાં હોય તમે કોઈ દિવસ તારા ગણ્યા છે કોઈ દિવસ તારા ને ગણ્યા નહીં તારા કોઈ દિવસ ગણી શકાય નહીં એ અગણિત છે એને કોઈ દિવસ ગણી શકાતા જ નથી કારણ કે બહુ બધા છે હે ને શું બહુ બધા સ્ટાર છે એટલા બધા છે બહુ જ કે આપણે ગણવું હોય તો પણ ગણી શકાય નહીં ચલો હવે આપણે શું શીખીશું એસ ફોર સન પણ સેમા એબીસી બુક જોમાં ભાઈ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો એબીસી બુક ટુ સમજ્યા પડી ચલો અને આ સ્મોલ લેટર છે તો આપણે સેમા લખીશું ઓનલી બ્લુ લાઈન અને એટલી વાદળી લાઈનમાં સમજ્યા પડી એસ ફોર સન સન એટલે સૂર્ય એસ ફોર સન સન એટલે સૂર્ય સૂર્ય એક ધબધબતો ગોળો છે ગોળો સૂર્ય સૌરમાં આ તો આપણને આપણે એમને શું કહીએ સુરત દાદા કહે છે પણ સૂર્યની આ તો સૌર્યમંડળ આખું બહુ મોટું છે હે તમને કહું દિવસ તમને જે નાના છો તમને આપણે બહુ ડીપલી અંદર નહીં જવાય પણ સૂર્ય છે ને એક મોટો સ્ટાર છે હા બહુ મોટો સ્ટાર અને આપણે કહીએ છીએ ભાઈ સુરત દાદા આવે છે અજવાળું લાવે છે હા પણ એ વસ્તુ ખોટી છે હા સૂર્ય ઉગતો નથી એ તો એની ત્યાં સ્થિર જ છે કોણ ફરે છે આપણી પૃથ્વી ગોળ ગોળ ફરે છે ત્યારે દિવસ અને રાત થાય છે આપણને એવું લાગે કે સૂર્ય ક્યાં ઉગે પૂર્વમાં સૂર્યની વાત આવી છે એટલે બધું ધ્યાન દોરી દઉં છું સૂર્ય ક્યાં ઉગે પૂર્વમાં આઠમે ક્યાં પશ્ચિમ બરાબર પણ જો રિયલમાં આપણે જોઈએ તો સૂર્ય આથમતો નથી હા ભણવામાં આવે છે આપણે ભણીએ છીએ બરાબર સૂર્ય ઉગે દિશાને શું કહેવાય પૂર્વ આઠમે એને પશ્ચિમ પણ રિયલમાં જોઈએ તો સૂર્ય તો વચ્ચે સ્થિર જ છે આ જે સૂર્ય છે અને આ બધા છે ને આ સૌર્ય સૂર્યમંડળ છે શું છે સૌરમંડળ અહીંયા બધા અલગ અલગ ગ્રહો આવેલા છે કહો પડીએ બધા સાત ગ્રહો અલગ અલગ આવે છે સૂર્યમંડળમાં આ બધું તમને સૂર્યમંડળ મતલબ સૌરમંડળ પણ કહેવામાં આવે છે બરાબર તો જે આપણે રહીએ છીએ ને આપણે સેના ઉપર રહીએ છીએ પૃથ્વી બરાબર તો પૃથ્વી પણ અહીંયા ક્યાં પૃથ્વી છે તો આ જેમ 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 ગોળ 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 ફરે છે ને અહીંયા જો સૂર્યની સામે આવે ત્યારે દિવસ હોય પણ જ્યારે સૂર્યની પાછળના ભાગમાં જાય ત્યાં સૂર્યનો પ્રકાશ ના પડે એટલે રાત થઈ જાય શું એટલે સૂર્ય પોતાની જગ્યાએ સ્થિર જ છે પૃથ્વી ફરે છે ગોળ ગોળ કોણ ફરે જે આપણે રહીએ છીએ ને જે ગ્રહ ઉપર પૃથ્વી ઉપર તો આપણી પૃથ્વી ગોળ ગોળ સૂર્યની આ ગોળ ગોળ આસપાસ ફરે છે એટલે દિવસ અને રાત થાય છે હે ને સાંભળો અને કદાચ પૂછે કે સૂર્ય કઈ દિશામાં ઉગે પૂર્વ આથમે ક્યાં પશ્ચિમ બરાબર ખબર પડી ને એને ઉગમની દિશા અને આથમની દિશા પણ કહેવામાં આવે છે તો જે શબ્દ આવે જે ચિત્ર આવે તો એની આપણને પૂરી માહિતી હોવી જોઈએ તો આપણે સૌથી પહેલા કોની વાત કરી સન એટલે સૂર્યની વાત કરી તો મેં તમને અહીંયા સૂર્યમંડળ એટલે સૌરમંડળ સૂર્યમંડળ પણ કહેવાય છે બરાબર એ આખું મંડળ એટલે ગોળ છે વચ્ચે સેન્ટરમાં સૂર્ય હોય છે અહીંયા એ તમારે જેમ જેમ મોટા થશો ને આગળ ભણશો ત્યારે તમને ખબર પડશે આ સૂર્ય છે કોણ છે સૂર્ય જે આપણે સુરત દાદા કહીએ છીએ અને આપણું પૃથ્વી બુધ ને ગુરુ નેપચ્યુન ને પ્લુટો ને એ બધા છે ને બધા ગ્રહો છે મંગળ ને બધા અલગ અલગ તો એ ગોળ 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 પોતાની ધરીમાં ફરે છે બધા
અને આપણી પૃથ્વી સૂર્યની સામે આવે ત્યારે દિવસ હોય પછી આ ધારો કે સૂર્ય છે બરાબર તો આપણી પૃથ્વી આમ ફરતી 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 સૂર્યની સામે આવે આપણો દેશ આવે ભારત દેશ ત્યારે અજવાળું થઈ જાય એટલે સૂર્ય ઉગે છે એમ કહીએ છીએ પછી આમ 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 ફરતો આપણો દેશ પાછળ જાય ભારત દેશ એટલે એની પાછળ શું આવે આપણો દેશ અહીંયા સાઈડ હોય પૃથ્વીની પાછળની સાઈડ તો ત્યાં અંધારું થઈ જાય તો આપણે એમ કહીએ સૂર્ય અજમી ગયો તો રાત પડી જાય છે હે ને આ તો બહુ અલગ વાત છે જેમ જેમ તમે મોટા થશો તો આવું બધું તમારે ભણવામાં આવશે બરાબર તો દિવસ રાત કઈ રીતે થાય છે તો આવો પ્રશ્ન આવે તો દિવસ રાત કઈ રીતના થાય તો હવે તમને ખબર પડે ને ભાઈ જ્યારે આપણી પૃથ્વી સૂર્યની સામે આવે ત્યારે દિવસ હોય અને આપણી પૃથ્વી સૂર્યની પાછળના ભાગમાં આપણો દેશ જાય ત્યારે આપણા દેશમાં ખબર છે ઘણીવાર અમેરિકામાં એમાં દિવસ હોય આપણે રાત હોય ત્યાં આપણે રાત થાય ત્યાં દિવસ થાય એટલે આગળ પાછળ જે સૂર્યની સામે જે જે દેશો આવે ત્યાં દિવસ થઈ જાય આપણે પાછળ જે દેશો આવે એ રાત થઈ જાય હે ને આ બધું બહુ અઘરું છે તમારે આવતું નથી પણ થોડું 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 શીખી જ લેવાનું હે ને વિદ્યાર્થી મિત્રો શું કારણ કે આપણે સૂર્યને રોજ જોઈએ છીએ તો થોડું ઘણું તો આપણને ખબર હોવી જોઈએ કે નહીં હે ને તો ચલો હવે આગળ શીખીશું એઝ ફોર સન તો સૂર્યને મેં તમને કેટલા નામ બતાવ્યા ઘણા બધા છે પણ ત્રણ ચાર નામ તો હું તમને કહી દઉં આદિત્ય સૂર્ય સૂરજ રવિ ભાસ્કર આઠ નવ દસ નામ મેં લગભગ ઘણા બધા નામ છે મેં નવ દસની આસપાસ છે પણ મેં ચાર પાંચ તમે નામ તમે તમે કહી દા કદાચ સમાનાર્થી શબ્દ પહેલા ધોરણમાં આવે તો તમે કરી શકો છો બરાબર તો આ છે એઝ ફોર સ્પૂન એટલે ચમચી શું બરાબર ચમચી હંમેશા કોઈ લિક્વિડ વસ્તુ હોય તો એને હાથેથી જમાય નહીં અને બને ત્યાં સુધી હા રોટલી શાક કેવું હોય તો આપણે હાથેથી જમીએ પણ દાળ હોય કઢી હોય જે બી વસ્તુ હોય અમુક વસ્તુ કે નાસ્તો કદાચ લેતા હોય તો નાસ્તો બી ચમચીથી આમ લઈ પછી આમ ગવાય હા જો ચમચીની વાત આવી રહી એ બી ધ્યાન દોર દઉં તમને એઝ ફોર સન તો આપણે લખીશું બરાબર પણ સ્પૂન એટલે ચમચી શું ચમચીનો ઉપયોગ શું છે જમવા માટે હા તો ભાઈ આપણે પછી બીજી વસ્તુ લેવા માટે ઉપયોગ પણ શું કરવાનું છે જો સાંભળો હવે કદાચ આપણે લિક્વિડ ફોર્મ હોય તો છોકરાઓ ચમચીથી જમતા હોય બધું અમુક વસ્તુ જડી જાય હોય કે પૌવા કે અમુક વસ્તુ દાળ ભાત ને હોય બરાબર ઘણા બીજા દાળ ભાત ને હોય તો કોઈ આમ હાથેથી જમાય નહીં એના માટે ચમચી જ વાપરવી પડે બરાબર આ થોડું ડ્રાય સૂકું હોય શાક રોટલી એવું અમુક જે રોટલી પડાવી શકે તો બરાબર છે નંબર બે શું ખબર પડી ગઈ ને ચમચીમાં બીજું કે તમે કદાચ આપણે કોકના ત્યાં ગયા છીએ યા તો ભાઈ ઘરમાં જ છીએ અને તમે કોરોના સ્ટોરિંગ જમવા બેઠા છો તો બી શું કરવું પડે ચમચી લેવી પડે આ મને વાટકીમાંથી ચમચીમાંથી આપણે લેફ્ટ હેન્ડમાં લઈ ચમચીમાંથી એમાં નાસ્તો લઈ પછી આમ જમાય કે નાસ્તો કરાય જમવાની નાસ્તો જે કોરોના સ્ટોરના બધું ખાતા હોય છે ને એમાં આમ લઈ પછી બીજા હાથમાં લઈ પછી જમવાનું ડાયરેક્ટ આમ હાથ લઈ આમ ચમચીમાં લઈને આમ મોઢામાં નખાય નહીં એને બેડ હેબિટ કહેવાય ને શું કહેવાય બેડ હેબિટ તો આપણે ગુડ હેબિટ કોને કહેવાય આમ ચમચીમાંથી લઈ આમ અંદર નાખી પછી આમ ખાવાનું એટલે ચમચી બી ગંદી ના થાય બીજો નાસ્તો બી ગંદો ના થાય બરાબર ને એટલે ચોખ્ખાઈ જળવાય શું થાય સ્વચ્છતા જળવાય ત્યાં બરાબર શું આપણે ચમચી મોમાં ખાઈએ પછી પાછી એને નાખીએ તો કેટલું ગંદું થાય ને બરાબર ચલો આગળ હા દાળ ભાત એવું તો આપણી પોતાની થાળીઓ લઈ લીધું ચાલે પણ કોરા રસ્તામાં બધા સાથે કદાચ ત્રણ ચાર ફ્રેન્ડ્સ હોય ક્યાંક બહાર ગયો ના ત્યાં ગયા હોઈએ આપણે બધા સાથે બેસીને નાસ્તો કરતા કદાચ જોઈએ તો પછી એકના પછી આંબલીને મોમાં ના નાખાય એ ગંદું લાગે હે ને તો એ ચમચીમાંથી લઈને આપણા હાથમાં નાખવાનું પછી આમ નાસ્તો કરવાનો બરાબર ચમચી છે તો ખ્યાલ આવે તમને તો ચમચી બી સ્પૂન એટલે ચમચી બરાબર હવે છે સ્વાન હંસ એ મેં તમને હંસની પણ વાત કરી દીધી છે અને છેલ્લે છે સ્ટાર એઝ ફોર સ્ટાર એટલે તારા એક હોય તો સ્ટાર અને વધારે તો સ્ટાર્સ બરાબર એ આકાશમાં ખૂબ જ એક વસ્તુ બીજી પણ તમને કીધું સ્ટાર વિશે તારા છે ને દિવસે પણ હોય છે કોઈ કે ભાઈ હા મેં એમ તો ક્યાં દિવસે તારા કોઈ દેખાય હા દિવસે તારા હોય છે જેમ રાત્રે તારા દેખાય છે ને આપણે અંધારું જાય ત્યારે તો એ તારા દિવસે પણ હોય છે પણ આપણને દેખાતા નથી કેમ નથી દેખાતા કારણ કે જે સૂર્યનો પ્રકાશ છે ને બહુ છે શું સૂર્યનો આપણે સૂર્ય ઉગે કેટલું અજવાળું થઈ જાય આખી દુનિયામાં હે ને તો સૂર્યનો પ્રકાશ બહુ જ છે એકદમ બહુ જ છે તો એ શું થાય તારા સૂર્ય પ્રકાશમાં ઢંકાઈ જાય છે એટલે આપણને દિવસે તારા દેખાતા નથી ભાઈ વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવ્યો તારા દિવસે પણ હોય છે પણ સૂર્યનો પ્રકાશ એટલો બધો છે કે દિવસે આપણે તારાને જોઈ શકતા નથી બરાબર ને જ્યારે અંધારું થાય
ત્યારે આપણે તારાને જોઈ શકીએ તો એસ ફોર સ્ટાર બરાબર ને ખ્યાલ આવી ગયો તો સ્ટાર એટલે તારો જે ટીમ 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 થાય ને અને હા ભાઈ સ્ટાર ની વાત આવે છે બીજું એક તારો એવો છે કે બધા તારાથી એકદમ કેસરી કલરનો દેખાય છે ખ્યાલ છે તારો કયો છે તમને ઉત્તર દિશામાં હોય ઉત્તર દિશા એટલે આ સાઈડ બરાબર તે કયો તારો છે જે બીજા તારાથી વધારે ચમકે છે ખ્યાલ છે તમને સ્ટાર ની વાત આવે છે ને કે હું તમને ધ્યાન દોર દઉં એઝ ફોર સ્ટાર શું તો આપણે લખવાનું છે કારણ કે નોટમાં બી આગળ થઈ ગયું છે આજે બુકમાં લખવાનું પણ જે ચિત્રનું નામ આવ્યું છે એટલે હું તમને ધ્યાન દોરું છું કે એવો તારો છે કે જે ઉત્તર દિશામાં બહુ એટલે એનું શાઇનિંગ વધારે હોય એટલે થોડો વધારે ચમકે વધારે ચમકતો લાગે આપણને અને થોડો મોટો હોય તમને ખ્યાલ છે કયો તારો છે અને ઉત્તર દિશામાં હોય ખબર છે કયો તારો ધ્રુવનો તારો કયો તારો જે ધ્રુવનો તારો છે એ ઉત્તર દિશામાં બીજા તારા કરતાં બી થોડો વધારે શાઇનિંગ લમઝપ થાય છે ને થોડો મોટો બી હોય છે કદાચ જોવું હોય તો તમે જોજો આ સાઈડ ઉત્તર દિશામાં રાત્રે ધ્રુવ અંધારો જાય ત્યારે તમને કેસરી જેવો દેખાશે એકદમ હે ને એને ધ્રુવનો તારો કહેવામાં આવે છે કયો તારો ધ્રુવનો તારો બરાબર ચલો હવે પછી બીજી વાત નેક્સ્ટ વિડીયોમાં કરશું આપણે અત્યારે એક્સ ફોર સન લખી દઈએ હે ને ચલો હવે ચિત્ર વિશે તો મેં તમને માહિતી આપી દીધી છે ને તો હવે આપણે શું કરીશું એઝ ફોર સ્ટાર સન ને લખી દઈશું અને જો વિદ્યાર્થી મિત્રો આ કદાચ તમે એક્સ્ટ્રા નોટમાં લખશો તો તમારે વધારે પ્રેક્ટિસ થશે સ્પેલિંગ પણ છે કદાચ પહેલા ધોરણમાં તમારે આવશે અને જો અહીંયા આપણે એસ છે તો એસ સુધી જ મેં સ્પેલ અંદર આવતા હોય છે સ્પેલિંગોને એવું તો તમે આલ્ફાબેટને ઓળખી શકો છો કારણ કે એસ પી ડબલ ઓ મેં તમને કહ્યું બે વાર તો ડબલ બોલવાનું અને એમ તો સ્પૂન એટલે ચમચી હું એ બાજુમાં સ્પેલિંગ સાથે તમને આલ્ફાબેટ શીખવાડું છું એટલે આલ્ફાબેટ આપણે જેટલા ચાલી ગયા જેટલા તો તમને આપણે કોર્સમાં નથી પણ એક્સ્ટ્રા નોટમાં આપણે વધારે પ્રેક્ટિસ કરી શકીએ હે ને સમય કરતાં બે કદમ આગળ તમારે પહેલા ધોરણમાં તો આ બધું આવવાનું જ છે વિદ્યાર્થી મિત્રો અને હું તમને સમજાવી બી દઉં છું ચલો એસ યુ એન સન એટલે સૂર્ય હે ને તો આપણે એસ ફોર સન લખવાનું છે તો મેં તમને આખું સમજાવી દીધું બરાબર અને કહેવાય યુ આ આપણે આવતું નથી પણ અત્યારે આપણે કયું અલ્ફાબેટ ધ્યાનમાં રાખવાનો છે એસ કારણ કે આપણે આજે એસ લખવાનું છે ખ્યાલ આવ્યો આપણે આ પહેલો અલ્ફાબેટ જે આપણો છે એને ધ્યાનમાં રાખવાનો છે આખો સ્પેલિંગ આપણે ધ્યાનમાં રાખવા નથી પણ હા જો વિદ્યાર્થી તમે એક્સ્ટ્રા નોટમાં કરી શકો તો એ વધારે સારી બાબત છે બરાબર અને જેટલું કરશો એટલું અત્યારે ભણવામાં તો તમે જેટલું ભણો એટલું ઓછું છે જેટલું ભણીએ એટલું ઓછું છે વિદ્યાર્થી મિત્રો બરાબર ને ચલો ખ્યાલ આવી ગયો તમને ચલો આપણે એસ ફોર સન લખી દઈએ એસ ફોર સન સન એટલે સૂર્ય એસ ફોર સન સન એટલે સૂર્ય એસ ફોર સન સન એટલે સૂર્ય એસ ફોર સન ચલો હવે શું આવ્યા સ્પૂન એસ ફોર સ્પૂન સ્પૂન એટલે ચમચી એસ ફોર સ્પૂન સ્પૂન એટલે ચમચી થાય કે નહીં ભાઈ હે ને ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો અને છેલ્લે જે સ્વાન એસ ફોર સ્વાન સ્વાન એટલે હંસ એસ ફોર સ્વાન સ્વાન એટલે હંસ હે ને સુંદર મજાનો રૂપાળો રૂપાળો હંસ હોય મેં તમને પેલી બતકડાવાળી વાત નથી કહ્યું પહેલા તમને ખ્યાલ હતો એક બતકડું હતું એ ખૂબ સુંદર હતું ખબર છે એક બતકડું એવું વાર્તા મેં તમને સંભળાવી હતી ખ્યાલ હોય તો હે ને એમાં બી હંસની વાત આવે છે ખૂબ સુંદર હંસ હોય છે ખબર છે જો એસ ફોર સન સન એટલે સૂર્ય એસ ફોર સ્ટાર સ્ટાર એટલે તારો હે ને શું કહેવાય એસ ફોર સ્ટાર સ્ટાર એટલે તારો હે ને ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર એવું ગાતા તમે હે ને
જો બધાને ગમે ને લબ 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 જબ લબ જબ લબ જબ લબ જબ તારા થતા હોય હેને બધાને ગમે હેને સ્ટાર તારા ગમે ને તો મેં તમને બધા વિશે માહિતી આપી દીધી છે બરાબર સૂર્ય વિશે પણ મેં થોડું ઘણું તમને સમજાવી દીધું છે કે દિવસ કેવી રીતના થાય છે રાત કેવી રીતના થાય છે હેને તો સૂર્ય પણ એક મોટો સ્ટાર છે હેને કેવું છે મોટો સ્ટાર જેમ આપણે આકાશમાં બીજા સ્ટાર પછી મેં તમને જે ધ્રુવનો તારો છે એના વિશે બી થોડી માહિતી ધ્રુવ છે એક નાનો તમારા જેવો બાળક હતો એની બી સરસ વાર્તા છે જો નેક્સ્ટ વિડીયોમાં એવું લાગશે તો હું તમને ચોક્કસ સંભળાવીશ બરાબર ધ્રુવની વાર્તા કોની ધ્રુવ પછી એ તારો બની જાય છે હેને તો હું તમને પછી એના વિશે નેક્સ્ટ વિડીયો આવશે આપણે નેક્સ્ટ આવશે ને વિડીયો એમાં હું તમને એની વાર્તા સંભળાવીશ એ ઉત્તર દિશામાં હોય છે બરાબર એટલે એની વાર્તા સરસ મજાનો તમારા જેવો નાનો બાળક હોય છે અને એની વાર્તા છે સરસ તો નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસ યાદ કરી હું તમને સંભળાવી દઈશ વાર્તા એમાંથી પણ આપણને કંઈક શીખવાનું બરાબર ચલો અને એઝ ફોર સન સેમા લખશું આપણે એબીસી બુક ટુમાં બરાબર સેમા એબીસી બુક ટુ ખબર પડી ગઈ ભાઈ તો એઝ તમારે નોટમાં લખવાનું મારું હોમવર્ક હોમવર્ક આપી દઉં છું બાજુમાં લખું છું અને દરેક વિદ્યાર્થી ભાઈ લખશે બરાબર હવે આ સૂર્ય હોમવર્કમાં લખો તમારી નોટમાં તો લખવાનું છે ભાઈ વિદ્યાર્થી મિત્રો હવે આ થોડું ઘણું એક્સ્ટ્રા નોટમાં પણ હું તમને હોમવર્ક આપીશ પછી હું ગમે ત્યાં નોટ મંગાવી છું એ બી મેં પહેલાં તમને ધ્યાન દોરી દીધું છે બરાબર ચલો હોમવર્ક લખી લઈએ વર્કશીટ તો ફટાફટ લખાઈ જાય પછી શું કરવાનું નોટબુકમાં લખાઈ જાય વર્કશીટ લખાઈ જાય પછી પછી આપણે એક્સ્ટ્રા નોટમાં પણ લખવું પડે કે ના લખવું પડે કારણ કે આ નોટમાં એસ થઈ ગયો છે તો ચલો હોમવર્કમાં હવે તમને એક્સ્ટ્રા થોડું થોડું રોજ આપીશ બરાબર હવે તમને એસ આજે શું લખ્યું એસ પણ હું તમને એ બી સી ડી ચલો એ ટુ જે એ ટુ જે શું આપું છું હોમવર્કમાં એ થી લઈ જે સુધી આલ્ફાબેટ તમારે નોટમાં લખવાનો એક્સ્ટ્રા નોટમાં કેટલી વાર ત્રણ વાર બરાબર આ મારું એક્સ્ટ્રા નોટનું હોમવર્ક છે કયું હોમવર્ક એક્સ્ટ્રા નોટ એ થી લઈ જે સુધી તમને આવડવું જોઈએ ખબર પડી એ એક્સ્ટ્રનલમાં પ્રેક્ટિસ કરવાની છે સેમા એક્સ્ટ્રનલમાં બરાબર હોમવર્કમાં ખબર પડી ગઈ અને આ તમે લખશો એબીસી બુક ટુ માં ખબર આ પડી ને બે પેજ છે વિદ્યાર્થી મિત્રો એ બંને પેજ કરી દેવાના એક સી છે અને સામેનું એચ છે એટલે બંને પેજ થઈ ગયા બીજું કે એક્સ્ટ્રનલમાં એ ટુ જે ત્રણ વાર તમે લખશો પ્રેક્ટિસ માટે ખબર પડી ગઈ ચલો લખી દેજો હરિ ઓમ